नमस्कार, लिमखेड़ा विभाग युवक एजुकेशन सोसाइटी संचालित श्री हस्तेश्वर स्कूल मोटा अतिदरा लिमखेड़ा आजना इंग्लिश विषयना क्लास में तमारू स्वागत छे। स्टैंडर्ड 10 यूनिट 5 प्लेइंग विथ फायर धोरण 10 नो यूनिट 5 प्लेइंग विथ फायर अपने जोवा जई रहा छे, जेमा अपने पार्ट 6 नी डिस्कस करीशु अथवा पार्ट नी अंदर जे आगळ आवे छे एना विषे अपने चर्चा करीशु। लास्ट वीडियो नी अंदर आपणे जोयुं के फटाकड़ा बनावानी जे फायर टेक्निक्स पद्धति छे ए बहु जोखमकारक छे, कारण के एनामां आग साथे रमवानुं अथवा आग साथे काम करवानुं होय छे। आपणे ए पण जोयुं के यूएसए एटले के युनाइटेड स्टेट ऑफ अमेरिका, जापान अने इंडिया जेवा देशोमां दर वर्षे अकस्मातो वधारे बने छे, एनुं कारण एक ज छे के त्यां घणा बधा जे उद्योगो छे तेनी अंदर आ बारूदનું अथवा जे फटाकड़ा बनावानुं काम चाले छे। तो यूएसए अने जापान अने इंडिया जेवा देशों में दर वर्षे खूब वधारे पड़ता अकस्मातो बने छे। अने आ जे पायोटेक्निक्स जे पद्धति छे एनाथी जे फटाकड़ा बने छे, फटाकड़ा ने सुरक्षित रीते कई रीतना उपयोग करी शकाय एना माटे वैज्ञानिकों आजे एना रस्ता शोधी रह्या छे। हवे आपणे आगळ जोईए। इन इंडिया फायरवर्क्स यूज्ड टू बी इम्पोर्टेड फ्रॉम चाइना। आ जे फटाकड़ा छे ए फटाकड़ा भारत में चीन देशमांथी मंगावामां आवता हता। पहेलाना समयनी वात छे के पहेला भारतमां फटाकड़ा नहोता बनता हता, त्यारे भारतना जे भारत देश छे ए फटाकड़ा फायरवर्क्स छे एनुं इम्पोर्ट करता हता। इम्पोर्ट करवुं एटले आयात अथवा मंगावा। तो भारतना लोको अथवा भारत फटाकड़ा चीन देशमांथी मंगावता हता। ड्यूरिंग द सेकंड वर्ल्ड वॉर धीस इम्पोर्ट्स वर स्टॉप्ड, परंतु बीजो विश्वयुद्ध थयुं एना पछी भारते फटाकड़ा चीनमांथी मंगावाना बंद करी दीधा। आपणने खबर छे के ज्यारे बीजो विश्वयुद्ध थयुं एना पछी अथवा आपणे बीजो जे विश्वयुद्ध थयुं एना पछी भारतना लोकोए चीनमांथी जे फटाकड़ा मंगावता हता ए फटाकड़ा मंगावानुं शुं करी दीधुं, बंध करी दीधुं। क्या युद्ध पछी? सेकंड विश्वयुद्ध, एटले आपणे एने कहीए बीजो विश्वयुद्ध अथवा सेकंड वर्ल्ड वॉर। बीजो विश्वयुद्ध पछी भारते चीनमांथी फटाकड़ा मंगावानुं बंध करी दीधुं। एंड द सेफ्टी मेचिस प्रोड्यूसर्स ऑफ शिवकाशी इन तमिलनाडु बिगन मेन्युफेक्चरिंग फायरवर्क्स फॉर दीपावली। आ खास याद रखजो કે ભારતે બીજા વિશ્વયુદ્ધ પછી ચીનમાંથી ફટાકડા મંગાવવાનું બંધ કરી દીધું, પછી શું થયું? તો એના પછી જે તામિલનાડુ જે રાજ્ય છે એનો એક શહેર છે, ગામ છે, જેનું નામ છે શિવકાશી, અને આ શિવકાશીની અંદર પહેલાં સેફ્ટી મેચિસ બનતી હતી। સેફ્ટી મેચિસ એટલે આપણે આગળ જોઈ ગયા કે સેફ્ટી મેચિસ એટલે દિવાસળી। તો સેફ્ટી મેચિસ શિવકાશી નામનું એક ગામ છે ત્યાં, જે તમિલનાડુ રાજ્યમાં આવેલું છે, ભારતના તમિલનાડુ રાજ્યનો એ ગામ છે શિવકાશી, ત્યાં પહેલાં સેફ્ટી મેચિસ એટલે કે દિવાસળી બનતી હતી। એ દિવાસળી બનાવતી હતી જે ઉદ્યોગ હતો શિવકાશીમાં, એ ઉદ્યોગે પછી દિવાસળીની સાથે સાથે શું બનાવવાનું શરૂ કર્યું? ફટાકડા। તો યાદ રાખજો કે બીજા વિશ્વયુદ્ધ પછી ચીનમાંથી ભારતે ફટાકડા મંગાવવાનું બંધ કરી દીધું, એના પછી તામિલનાડુ રાજ્યના, ભારતના તામિલનાડુ રાજ્યના શિવકાશી ગામમાં દિવાસળી બનતી હતી, એ જ ઉદ્યોગમાં ફટાકડા બનાવવાનું પણ શરૂઆત અથવા ફટાકડા પણ બનાવવાની શરૂઆત કરવામાં આવી, અને એ પણ શેના માટે? ફોર દીપાવલી, એટલે કે દિવાળી માટે। ઇન 1992 ધ કન્ટ્રી યુઝડ અબાઉટ 60 crores વર્થ ઓફ ફાયરવર્ક્સ એન્ડ 60-70% ઓફ ધીસ કેમ ફ્રોમ શિવકાશી। વાત છે 1992ની, તો 1992માં ભારતમાં 60 croresના ફટાકડાનું વેચાણ થયું। કેટલાનું? એ સમયની વાત છે, 1992ની વાત છે, કે 1992માં શિવકાશીના બનેલા અથવા શિવકાશીમાં બનેલા અથવા આપણે એમ કહી શકીએ કે ભારતના લોકોએ અથવા ભારતની અંદર 1992માં 60 crores ફટાકડાનું વેચાણ થયું, જેમાં 60-70% ઓફ ધીસ કેમ ફ્રોમ શિવકાશી, અને એનામાંથી 60-70% જે ફટાકડા બનેલા હતા એ ફટાકડા ક્યાંના હતા? શિવકાશીમાં બનેલા હતા। તો 1992માં
શિવકાશીમાં અથવા શિવકાશીની અંદર જે ફટાકડા બનતા હતા એનામાં 60-70% ફટાકડા શિવકાશીના હતા અને ટોટલ આખા ભારતમાં 1992માં 60 કરોડ ફટાકડાનું વેચાણ થયું હતું. ઇન શિવકાશી ફાયરવર્ક્સ આર મેન્યુફેક્ચર્ડ ઇન નંબર ઓફ સ્મોલ યુનિટ. પણ શિવકાશી એ ફટાકડા બનાવવા માટેનું એક નાનું એકમ હતું અથવા એક નાનું યુનિટ હતું, કારણ કે ત્યાં શિવકાશી એક નાનું ગામ હતું અથવા નાનું શહેર આપણે કહી શકીએ. એના અંદર આ ફટાકડા બનતા હતા એટલે એમ કહી શકાય કે ફટાકડા બનાવવા માટેનું નાનું એકમ શિવકાશી હતું. 3 મંથ બિફોર ધ ફેસ્ટિવલ ધીઝ ઇઝ ધ બિઝનેસ ટાઈમ ફોર ધીસ યુનિટ. આ શિવકાશીની અંદર આપણે એમ કહી શકીએ કે 3 મંથ બિફોર ધ ફેસ્ટિવલ ઇઝ ધ બિઝીસ્ટ ટાઈમ ફોર ધીસ યુનિટ. આપણે એમ કહી શકીએ કે શિવકાશીની અંદર દિવાળીના અથવા તહેવારના 3 મહિના પહેલાં ફટાકડા બનાવવાનું શરૂ કરી દેવામાં આવે છે. તો આમ દિવાળી જ્યારે આવે એના દિવાળીના 3 મહિના પહેલાં અથવા કોઈ પણ તહેવાર આવે એના 3 મહિના પહેલાં શિવકાશીની અંદર ફટાકડા બનાવવાની શરૂઆત કરી દેવામાં આવે છે. ફાયરવર્ક્સ આર ટ્રાન્સપોર્ટેડ ટુ એવરી નોક એન્ડ કોર્નર ઓફ ધ કન્ટ્રી. આપણે શિવકાશીના જે બનેલા ફટાકડા છે એને દેશના ખૂણે ખૂણે અને દેશના અલગ અલગ વિસ્તારોમાં મોકલવામાં આવતા હતા. ધ વર્કિંગ કન્ડિશન ઓફ ધીસ યુનિટ આર હાઉએવર ફાર ફ્રોમ સેટિસ્ફેક્ટરી. પણ આપણે જે આ ફટાકડા બનાવવાની રીત છે અથવા જે આપણે કહીએ કે આ શિવકાશીમાં જે કામ કરવામાં આવતું હતું એની પરિસ્થિતિમાં આ જે યુનિટ છે, યુનિટ્સ એટલે જે એકમો છે ફટાકડા બનાવતા, એ એકમો બહુ દૂર વિશાળ અથવા આપણે અલગ વિસ્તારમાં રાખી શકીએ છે. ખરેખર આમ ફટાકડા બનાવતી જે ઉદ્યોગો છે અથવા ફટાકડા બનાવતા જે ઉદ્યોગો છે, ફટાકડા બનાવતી જે કંપનીઓ છે, એ કંપનીઓ ખરેખર રેસિડેન્શિયલ એટલે કે જ્યાં લોકો રહેતા હોય એનાથી દૂર હોવી જોઈએ, જેનાથી કોઈ પણ લોકોને જોખમ થઈ શકે નહીં. તો આપણે કહી શકીએ કે ફટાકડા બનાવતા ઉદ્યોગો છૂટાછવાયા અથવા દૂર ખુલ્લા વિસ્તારમાં હોવા જોઈએ. ધેર આર એવરી ફ્યુ ટેસ્ટિંગ ફેસિલિટી ફોર ક્વોલિટી ઓફ યુનિફોર્મિટી એન્ડ હાર્ડલી એન્ડ સેફ્ટી મિસોર્સિસ ઇન ફોર્સ. ધીઝ આર એવરી ફ્યુ ટેસ્ટિંગ ફેસિલિટી ફોર ક્વોલિટી. આપણે શિવકાશીની વાત કરીએ તો શિવકાશીની અંદર જે ટેસ્ટિંગ ફેસિલિટી છે, જેને આપણે કહીએ કે ચકાસણી સુવિધાઓ, એ બહુ ઓછા પ્રમાણમાં હતી અને એની જે યુનિફોર્મિટી મતલબ સમાનતા, તો શિવકાશી એ સારું ફટાકડા બનાવતું એક ઉદ્યોગ હતું પણ શિવકાશીમાં, પરંતુ શિવકાશીની અંદર બહુ ટેસ્ટિંગ માટે એટલે કે ચકાસણીના જે સાધન સામગ્રી હોવી જોઈએ એ પૂરતા પ્રમાણમાં નહોતી અને જેની લીધે ગુણવત્તા પણ જળવાતી નહોતી ફટાકડાની. એન્ડ હાર્ડલી એની સેફ્ટી મિસ્યોર્સ ઇન ફોર્સ. અને આપણે કહી શકીએ કે જેના લીધે આપણે થોડીક સુરક્ષા અને સલામતીથી જે ફટાકડા ત્યાં બનાવવામાં આવતા હતા અને ત્યાં થોડા ચકાસણીના અને જે બીજી અધર સુવિધાઓ છે એ સુવિધાઓ પૂરતા પ્રમાણમાં નહોતી. ધીઝ ઇઝ વાય વી હિયર ઓફ એક્સિડન્ટ્સ ઇન શિવકાશી યર આફ્ટર યર. એટલે જ આપણે શિવકાશીમાં દર વર્ષે ને વર્ષે આપણે શિવકાશીમાં ઘણા બધા અકસ્માતો વિશે, ઘટના વિશે સાંભળીએ છીએ, કારણ કે ત્યાં થોડી સુવિધાઓની જે ફટાકડા બનાવવાની જે ટેસ્ટિંગની પદ્ધતિ છે અથવા જે ત્યાં સાધન સામગ્રી હોય છે પૂરતા પ્રમાણમાં નથી, તેના લીધે આપણે દર વર્ષે આપણે શિવકાશીમાં અકસ્માતોની ઘટના સાંભળીએ છીએ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ગેટ ઇન્ફોર્મેશન ઓન હાઉ ટુ મેન્યુફેક્ચર ફાયરવર્ક્સ બીકોઝ ઇટ ઇઝ નોટ કન્સિડર સેફ ટુ ગીવ એવરીબડી ધ ડિટેલ. એક સૌથી મહત્ત્વની વસ્તુ છે કે જેની અંદર ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ગેટ ઇન્ફોર્મેશન ઓન હાઉ ટુ મેન્યુફેક્ચર ફાયરવર્ક્સ બીકોઝ. આ ફટાકડા બનાવવાની જે રીત છે અથવા ફટાકડા ઉત્પાદન કરવાની જે પદ્ધતિ છે એ દરેક લોકોને માહિતી એની આપવામાં આવતી નથી, કેમ કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ગેટ ઇન્ફોર્મેશન, કારણ કે એની માહિતી આપવી બહુ અલગ છે અથવા બહુ અઘરી છે અને એને આપવી એ મુશ્કેલ અથવા જોખમકારક પણ આપણે કહી શકીએ છે, કારણ કે બીકોઝ ઇટ ઇઝ નોટ કન્સિડર સેફ ટુ ગીવ એવરીબડી ધ ડિટેલ. કારણ કે દરેક જણને ફટાકડા બનાવવાની જે રીત છે, જે પદ્ધતિ છે, એ દરેક જણને કહેવામાં
આવતી નથી, કારણ કે એ જોખમકારક હોય છે. એટલા માટે ફટાકડા બનાવવાની રીતો ઘણા બધાને અથવા કોઈને પણ કહેવામાં આવતી નથી, જેનું એક જ રીઝન છે કે ફટાકડા બનાવવાની જે રીત બધાને કહેવામાં આવે તો ઘણી બધા જોખમોનો અને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલા માટે ફટાકડા બનાવવાનો જે ઉત્પાદનની પદ્ધતિ છે એ દરેક લોકોને કહેવામાં આવતી નથી. ઓનલી અ વેરી ફ્યુ રિયલેબલ પર્સન આર ટોટ ધીસ આર્ટ. આ કલા જે એટલે કે ફટાકડા બનાવવાની જે રીત છે, જે આવડત છે, એ અમુક જ રિયલેબલ એટલે કે વિશ્વાસપાત્ર લોકોને જ કહેવામાં આવે છે, કે જે વિશ્વાસપાત્ર લોકો હોય જ્યાં કંપનીની અંદર એમને જ અથવા જે વિશ્વાસપાત્ર લોકો હોય છે એમને જ ફટાકડા બનાવવાની રીત અથવા એની માહિતી આપવામાં આવે છે. બાકી આ માહિતી બીજા અન્ય કોઈને આપવામાં આવતી નથી. તો ઓનલી અ વેરી ફ્યુ રિયલેબલ પર્સન આર ટોટ ધીસ આર્ટ. આ કલા ખાલી માત્ર વિશ્વાસપાત્ર લોકોને જ કહેવામાં આવે છે. તો આજે આપણે આ પાર્ટને અહીંયા સુધી જ જોઈશું. આગળ જે પાર્ટ છે એને આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. થેન્ક યુ.